નમસ્કાર મિત્રો, અંગ્રેજી સ્પીકિંગ માટેના વિડીયોમાં પાર્ટ 2 માં આપનું હાર્દિક સ્વાગત છે। પહેલો પાર્ટ જે છે તમે જોઈ શકો છો, એમાં 25 વાક્યો આપેલા છે। આમાં બીજા 26 થી અને 25 જેટલા વાક્યો આપું છું, જે આપણે રોજિંદા જીવનમાં અંગ્રેજી બોલવા માટે ઉપયોગી થવાના છે। વિડીયો શરૂ કરીએ પહેલા આપને જણાવી દઉં કે આ વિડીયોની નોટિફિકેશન મેળવવા માટે આપ ઓલ ઓવર ગુરુજી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં। લાઈક કરવાથી અમને પ્રેરણા અને પ્રોત્સાહન મળે છે। થેન્ક યુ। થોડી રાહ જુઓ। તો મિત્રો આપણે ગુજરાતીમાં કેવું હોય, થોડી રાહ જુઓ તો વેટ અ બીટ, વેટ અ બીટ। અમારી રાહ જુઓ તો આપણે કહીશું વેટ ફોર અસ, વેટ ફોર અસ। મિત્રો તમને મળીને આનંદ થયો, આપણે કોઈને એવું કહેવું હોય તમને મળીને આનંદ થયો અંગ્રેજીમાં તો પ્લેઝડ ટુ મીટ યુ, પ્લેઝડ ટુ મીટ યુ। હું તમને ખૂબ પસંદ કરું છું, આઈ લાઇક યુ વેરી મચ, આઈ લાઇક યુ વેરી મચ। અહીંયા મિત્રો આપણે તમને મળીને ફરી આનંદ થયો એવું કહેવું હોય તો ઇટ ઇઝ અ પ્લેઝર ટુ મીટ યુ અગેન, ઇટ ઇઝ પ્લેઝર ટુ મીટ યુ અગેન। 31મું વાક્ય છે આ શું છે। મિત્રો આપણે કોઈને પ્રશ્ન પૂછો અંગ્રેજીમાં તો આ શું છે તો આપણે પૂછીશું વોટ ઇઝ ધીસ, તમે શું કીધું। વોટ ડીડ યુ સે, વોટ ડીડ યુ સે, હું શું કરું। વોટ શેલ આઈ ડુ, વોટ શેલ આઈ ડુ, તમને શું જોઈએ છે। વોટ ડુ યુ વોન્ટ, વોટ ડુ યુ વોન્ટ, વાત શું છે। વોટ ઇઝ મેટર, વોટ ઇઝ મેટર। આગળનું વાક્ય છે મિત્ર તે કેવી રીતે કામ કરે છે તો હાઉ ડઝ ઇટ વર્ક, હાઉ ડઝ ઇટ વર્ક। હું દેવર્ષનો મિત્ર છું, આઈ એમ ફ્રેન્ડ ઓફ દેવર્ષ, આઈ એમ ફ્રેન્ડ ઓફ દેવર્ષ। આપણે કોઈને કહેવું કે હું વ્યસ્ત છું, આઈ એમ બિઝી, આઈ એમ બિઝી। હું તે નહીં કરી શકું, આઈ કેન નોટ ડુ ઇટ। કોઈને આપણે કહેવું હોય કે હું તે નહીં કરી શકું તો આઈ કેન નોટ ડુ ઇટ। 40મું વાક્ય છે મિત્રો અહીંયા મને ના સમજાયું, આઈ ડુ નોટ અન્ડરસ્ટેન્ડ, આઈ ડુ નોટ અન્ડરસ્ટેન્ડ। અહીંયા મિત્રો આપણે જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો। થેન્ક યુ। 41મું વાક્ય જોઈએ મિત્રો હવે આપણે તો શું તમે મારી મદદ કરી શકો, કેન યુ હેલ્પ મી, શું તમે મારી મદદ કરી શકો, કેન યુ હેલ્પ મી। 42મું વાક્ય છે શું તમે મને જણાવી શકો કે ત્યાં કેવી રીતે જવું તો આપણે કહીશું કે કેન યુ ટેલ મી હાઉ ટુ ગેટ ધેર, કેન યુ ટેલ મી હાઉ ટુ ગેટ ધેર। હું મારા મિત્રને શોધું છું, આઈ એમ લુકિંગ ફોર માય ફ્રેન્ડ, આઈ એમ લુકિંગ ફોર માય ફ્રેન્ડ। હું ભટકી ગયો છું, ખોવાઈ ગયો છું, આઈ એમ લોસ્ટ, આઈ એમ લોસ્ટ। હું સરનામું શોધી શકતો નથી, આપણે મિત્રો કોઈને એમ કેવું હોય હું સરનામું શોધી શકતો નથી, આઈ કેન નોટ ફાઇન્ડ ધ એડ્રેસ, આઈ કેન નોટ ફાઇન્ડ ધ એડ્રેસ। 46મું વાક્ય જોઈએ તો આપણે તેઓ ટ્રેન ચૂકી ગયા, ધે મિસ્ડ ધ ટ્રેન, ધે મિસ્ડ ધ ટ્રેન। તેમાં મારો વાંક નથી, કોઈને આપણે કહેવું અંગ્રેજીમાં તો ઇટ ઇઝ નોટ માય ફોલ્ટ, ઇટ ઇઝ નોટ માય ફોલ્ટ। મને નામ યાદ નથી, આપણે અંગ્રેજીમાં કેવું હોય તો આઈ ડુ નોટ રિમેમ્બર ધ નેમ, આઈ ડુ નોટ રિમેમ્બર ધ નેમ। 49 તેમ ના કરશો, ડોન્ટ ડુ ધેટ, ડોન્ટ ડુ ધેટ। 50મું વાક્ય છે ચિંતા ના કરશો તો ડોન્ટ વરી, ચિંતા ના કરશો, ડોન્ટ વરી। તો અહીંયા આપણે 50 વાક્યો પૂર્ણ કર્યા છે। આગામી વાક્યો આપણે આગામી વિડીયોમાં જોઈશું, એ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરજો, આપણા ગ્રુપમાં શેર કરજો, અમને જરૂરથી પ્રેરણા અને પ્રોત્સાહન આપજો। એટલા માટે અમે લાઈક માંગીએ છીએ, સબસ્ક્રાઇબ માંગીએ છીએ, આવા નવા વિડીયો બનાવતા રહીએ તો પ્રેરણા પ્રોત્સાહન માટે આપણે લાઈક અને સબસ્ક્રાઇબ આપજો। થેન્ક યુ। મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય।